नए वीडियोस देखने के लिए हमारे चैनल को सब्सक्राइब करें। हेलो विद्यार्थी मित्रों, आज आपने धोरण सात इंग्लिश भणीशुं। एमां आगळना पीरियडमां आपणे आ यूनिट फोरमां एक्टिविटी वन भणी गया था। हवे એક્ટિવિટી ટુમાં કંઈ છે નહીં, એટલે એ ભણવાની નથી, એની જગ્યાએ એક્ટિવિટી થ્રી એ ભણીશું। આ મેઇન પાઠ છે, આપણે આનો મેઇન પાઠ છે, તો એ પાઠ આપણે ભણીશું। આમાં એક આર્મી ઓફિસર કે એક સ્કૂલમાં આવ્યા હતા અને સ્કૂલમાં કઈ રીતે વાત કરી, શું કર્યું એના વિશેનું છે। તો મોઇન ખાન ઇઝ અ સોલ્જર ઇન ધ ઇન્ડિયન આર્મી, એટલે કે મોઇન ખાન નામના વ્યક્તિ હતા ને, એ ઇન્ડિયન આર્મી એટલે કે ભારતની આર્મીના એક સૈનિક હતા એમ કે। હી વોઝ એટ ધ કારગિલ બોર્ડર, તેમ કે કારગિલ બોર્ડર પર હતા। હવે આર્મીમાં હતા, આર્મીમાં એટલે કે દેશની રક્ષા કરવા માટે જે દેશની બોર્ડર છે ત્યાં, કારગિલ બોર્ડર એ ત્યાં કામ કરતા હતા। હી ઇઝ એન ઇન્ફન્ટ્રી ઓફિસર, તે પાયાદળના સૈનિક હતા, એક પાયાદળના અધિકારી હતા એમ કે। એ કોણ હતા? એ પાયાદળના અધિકારી હતા એમ કે। ટુડે હી ઇઝ ઇન જ્ઞાનસ્વામી પ્રાઇમરી સ્કૂલ ખંધાલી, આજે તે ખંધાલીમાં જ્ઞાનસ્વામી પ્રાઇમરી સ્કૂલ છે, પ્રાથમિક શાળા, એમાં છે। કોણ? મોઇન ખાન। એ મોઇન ખાન કોણ હતું? કે ઇન્ડિયન આર્મીના એક સૈનિક હતા અને અહીંયા કારગિલ બોર્ડર ઉપર કામ કરતા હતા એમ કે, અને એ ઇન્ફન્ટ્રી ઓફિસર હતા, એ પાયાદળના અધિકારી એક હતા, અને આજે ખંધાલીની એક જ્ઞાનસ્વામી પ્રાઇમરી સ્કૂલ હતી એમાં આવ્યા હતા મુલાકાત માટે। ધ સ્ટુડન્ટ્સ આર આસ્કિંગ સમ ક્વેશ્ચન ટુ મોઇન ખાન, વિદ્યાર્થીઓ હતા, હવે સ્કૂલમાં આવ્યા છે તો વિદ્યાર્થીઓ એમને બધા પ્રશ્નો કરતા હતા, તો સ્ટુડન્ટ્સ આર આસ્કિંગ એટલે કે વિદ્યાર્થીઓ એમને પ્રશ્ન કરતા હતા, સમ ક્વેશ્ચન્સ કેટલાક પ્રશ્નો પૂછતા હતા, કોને? મોઇન ખાનને। મોઇન ખાન કોણ હતું? એ ઇન્ફન્ટ્રી ઓફિસર હતા કે ઇન્ડિયન આર્મીમાં એક સોલ્જર તરીકે, સૈનિક તરીકે કામ કરતા હતા। હવે સ્કૂલમાં આવ્યા છે, સ્કૂલની મુલાકાત લે છે, તો સ્કૂલના છોકરાઓ બધા એક એક કરીને એમને પ્રશ્ન કરે છે। તો પહેલું છે હર્ષ, હર્ષ નામનો છોકરો, એ કહે છે, શું કહે છે? હેલો સર, કેમ છો સર? મજામાં ને એમ કે। વી આર વેરી હેપી ધેટ યુ આર વિથ અસ, હું એમ કે બહુ જ ખુશ છું। કેમ કેમ ખુશ છું? કે મને તમને મળીને બહુ જ આનંદ થયો એમ કે, હું બહુ જ ખુશ છું કે પછી તમને મળીને બહુ જ આનંદ થયો કે તમારી સાથે રહીને। વી વોન્ટ ટુ નો મેની થિંગ્સ ફ્રોમ યુ, એમ કે એ પહેલાં કહે છે કે હેલો સર, અમને ખૂબ આનંદ થયો એમ કે તમારી સાથે વાતો કરીને કે તમને મળીને, પણ અમારે એમ કે તમારી સાથે ઘણું બધું સમજવું છે, તમારી સાથે ઘણું બધું સમજવું છે, શીખવું છે, જાણવું છે એમ કે। મોઇન ખાન કહે છે, હેલો સ્ટુડન્ટ, કેમ છો વિદ્યાર્થીઓ? મજામાં ને એમ કે। યુ કેન આસ્ક ક્વેશ્ચન વન બાય વન, હા ચોક્કસ એમ કે, તમે મને પ્રશ્ન પૂછી શકો, પણ એક પછી એક પૂછો એમ, એક સાથે નહીં, તમે એક પછી એક પ્રશ્ન મને પૂછી શકો છો। હર્ષ કહે છે, સર ડુ યુ હેવ અ વેરી બિઝી શિડ્યુલ, એટલે પહેલો પ્રશ્ન પૂછે છે કે સાહેબ શું તમારું જે સમયપત્રક છે એ બહુ જ વ્યસ્ત હોય છે? સમયપત્રક મતલબ તમારે કેટલા વાગે ઉઠો, કયા કામ કરો, કેટલો આરામ કરો, એ બધું પૂછવાનું વાત છે, એ બધું સમયપત્રક કહેવાય, દિવસ દરમિયાનનું, આપણી હોબી, આપણી રોજની દિનચર્યા જે, એ તમારું કે વ્યસ્ત હોય છે? મોઇન ખાન કહે છે, અવર ડે સ્ટાર્ટ એટ 4:30 ઇન ધ મોર્નિંગ, એમ કે અમારો દિવસ સવારે સાડા ચાર વાગે સ્ટાર્ટ થઈ જાય છે, ચાલુ થઈ જાય છે એમ કે, સવારે 4:30 વાગે અમારે ઉઠી જવું પડે એમ, કહેવાનો મતલબ આપણે એવું નથી, આપણે તો ઊંઘીએ છીએ, જો સ્કૂલ હોય તો 6 વાગે 6:30 ઉઠીએ, ના હોય તો 7 વાગે કે 8 વાગે, પણ અહીંયા શું કહે છે મોઇન ખાન કે અમારે 4:30 વાગે અમારું સવારે 4:30 વાગે અમારી મોર્નિંગ થઈ જ જાય, અમારે ઉઠવું પડે એમ કે। વી હેવ ટુ ગેટ રેડી ફોર માર્ચ બાય 5:00 ઓક્લોક,
તો કે અમે 5 વાગ્યા સુધીમાં તો અમારે 5 વાગ્યા સુધીમાં તો અમે માર્ચ મતલબ કૂચ કરવા માટે અમે 5 વાગ્યા સુધીમાં તો અમારે તૈયાર થઈ જવું પડે એમ કે કૂચ કરવા માટે અમારે તૈયાર થઈ જવું પડે 4:30 ઉઠીને અને 5 વાગ્યા સુધીમાં એમને જે નાહવાનું ધોવાનું જે આ તે કામ બધા પતાવીને અને અમારે 5 વાગ્યા સુધીમાં તૈયાર થઈ જવું પડે અને 5 વાગે અમારે કૂચ કરવા નીકળી પડવું પડે એમ કે ધેન વી ડૂ સમ એક્સરસાઇઝ ફરી થોડી વાર પછી અમારે થોડી અમારે એક્સરસાઇઝ એટલે થોડી કસરતો કરવી પડે સમટાઈમ્સ વી ગો ફોર હિલ ક્લાઇમ્બિંગ ટુ અને કેટલીક વખત તો અમારે એમ કે ટેકરી ચડવા પણ જઈએ છીએ અમે હિલ ક્લાઇમ્બિંગ હિલ એટલે ટેકરી ચડવા પણ જઈએ છીએ હવે હિતેશ છે હિતેશ કહે છે ઓ રિયલી અ બિઝી મોર્નિંગ સર ઓ તમારી મોર્નિંગ તો તમારી સવાર તો એકદમ બિઝી છે એમ કે એકદમ વ્યસ્ત હોય છે એમ કે સર યુ મસ્ટ બી હંગ્રી આફ્ટર અ લોટ ઓફ એક્સરસાઇઝ એટલે કે એમ કે તમે સવારે ખૂબ કસરત કરી તમે સવારે એટલી કસરત કરો છો અને એટલી બધી કસરત એ કરો છો એટલે તમને ખૂબ ભૂખ લાગતી હશે એમ કે ડુ યુ ઈટ બ્રેકફાસ્ટ આફ્ટર એક્સરસાઇઝ શું તમે કસરત ને એવું બધું કરીને પછી બ્રેકફાસ્ટ નાસ્તો કરો છો એમ કે હવે આ એક એક છોકરાઓ બધા પ્રશ્ન પૂછે છે મોઇન ખાનને અને મોઇન ખાન એક એક જવાબ આપે છે કે હા અમે આમ કરીએ છીએ એવું બધું પૂછે છે તો કહે છે તો એ કહે છે એમ કે તમે નાસ્તો કરો છો એમ આટલી બધી કસરત કરો છો પછી નાસ્તો કરો છો એવું પૂછે છે તો મોઇન ખાન છે યસ વી ગો ફોર બ્રેકફાસ્ટ હા અમે એ કસરત બધું પતાવી અને પછી નાસ્તો કરવા જઈએ છીએ એમ કે આફ્ટર બ્રેકફાસ્ટ વી પ્રેક્ટિસ ફાયરિંગ ફરી નાસ્તો કર્યા પછી આફ્ટર બ્રેકફાસ્ટ એટલે કે નાસ્તો કર્યા પછી ફરીથી અમે પ્રેક્ટિસ ફાયરિંગની એટલે કે ગોળીબારને અભ્યાસ કરવા માટે જઈએ છીએ આયુષી હવે આયુષી પૂછે છે આયુષી સેડ સર આઈ સો અ થિંક ઇન અ મૂવી એમ કે મેં એક મૂવી જોઈ હતી એમ કે એ હવે બીજી એક છોકરી છે એ ફરી પ્રશ્ન કરે છે મેં એક મૂવી મતલબ એક ફિલ્મ જોઈ હતી એમ કે એમાં ટેન્ક એટલે ખબર છે ને ગોળીઓ મારે એ તો આઈ સો અ ટેન્ક ઇન મૂવી એમ કે મેં એક મૂવીમાં ટેન્ક જોઈ હતી એમ કે બટ આઈ ડીડ નોટ ફાઇન્ડ ધ ડ્રાઈવર ઇન ધ ટેન્ક પરંતુ એમ કે મને એમાં એ ટેન્કની અંદર ડ્રાઈવર દેખાયો નહીં ડઝ ધ થિંક રન બાય ઇટસેલ્ફ તો શું ટેન્ક તેની મેળે તેની જાતે જ દોડે છે એમ કે એટલે આયુષી નામની છોકરી હતી ને એ પ્રશ્ન કરે છે મોઇન ખાનને કે સર એમ કે મેં એક મૂવી જોઈ હતી એમાં ટેન્ક દેખાતી હતી એમ કે ટેન્ક એટલે ગોળીઓ મારે છે કદાચ બોર્ડર પિક્ચર જોયું હોય તો અંદર જોઈ હોય તો ટેન્ક દેખાય છે એમ કે એમ મને પણ એમાં એની અંદર ડ્રાઈવર મને એ ટેન્કની અંદર દેખાયો નહીં તો શું ટેન્ક એની જાતે ચાલતી હશે એવું મોઇન ખાનને પ્રશ્ન કરે છે તો મોઇન ખાન કહે છે ના સેડ કહે છે નો ડિયર ઇટ ડઝ નોટ રન બાય ઇટ સેલ્ફ ધેર ઇઝ અ ડ્રાઈવર ઇન અ ટેન્ક તો કે ના મારી વાલી એવું ના હોય કે એની જાતે ચાલે નહીં એની જાતે ના દોડે એના માટે એને ડ્રાઈવર હોય છે એમ કે અનંત સેડ અનંત કહે છે સર ડુ યુ ડ્રાઈવર અ ટેન્ક એટલે ફરી કે છે એમ કે ના પેલા આગળ કીધું ને કે એની જાતે ચાલે તો કે ના ડ્રાઈવર હોય એમ કે એટલે ફરી બીજો છોકરો હોય છે જે અનંત એ પ્રશ્ન કહે છે કે સાહેબ શું તમે ટેન્ક ચલાવો છો એ પ્રશ્ન કરે છે કે શું તમે ટેન્ક ચલાવો છો મોઇન ખાન નો આઈ ડોન્ટ હવે મોઇન ખાન શું કહે છે ના હું નથી ચલાવતો ધેર આર સમ અધર સોલ્જર ફોર ધેટ તે માટે બીજા સૈનિકો હોય છે એમ કે સમ અધર સોલ્જર એટલે કે બીજા સૈનિકો છે આઈ કાન્ટ ડ્રાઈવ અ ટેન્ક મને ટેન્ક ચલાવતા આવડતી નથી કે હું ચલાવી શકું નહીં બીકોઝ આઈ એમ એન ઇન્ફન્ટ્રી ઓફિસર કારણ કે હું ઇન્ફન્ટ્રી ઓફિસર છું એમ કે તો હવે
ઓસિન એ પ્રશ્ન કરે છે. ઓસિન કહે છે, શું કહે છે કે સર વોટ ઇઝ એન ઇન્ફ્રન્ટી, ઇન્ફ્રન્ટી એટલે શું એમ એવો પ્રશ્ન કરે છે. તો હવે ઇન્ફ્રન્ટી ઓફિસરનો તો એની વાત કરી કે એ શું, એટલે મોઇન ખાન સેડ, મોઇન ખાન કહે છે ઇન્ફ્રન્ટી ઇઝ અ કાઇન્ડ ઓફ આર્મી યુનિટ. ઇન્ફ્રન્ટી ઓફિસર એટલે કે ઇન્ફ્રન્ટી એટલે કે પાયાદળ, એ પણ એક પ્રકારનો એકમ જ છે, સેનાનો એક પ્રકારનો એકમ જ છે. હવે ધારો કે યુદ્ધ કરવા જવાનું હોય તો કોઈ ટેન્ક ઉપર રહીને યુદ્ધ કરે, કોઈ ઉપર વિમાનોથી યુદ્ધ કરે, કોઈ નીચે ચાલતા ચાલતા યુદ્ધ કરે, એમ અલગ અલગ પ્રકાર હોય. તો જે આ સેનાનો એક પાયાદળ, પાયાદળ એક એક પ્રકાર જ છે ઇન્ફ્રન્ટી એટલે કે પાયાદળ. એટલે પાયાદળ એટલે શું, ઇટ ફાઇટ્સ ઓન ફૂટ, એ ચાલીને આપણે પગથી ચાલીને એમ કે સામે યુદ્ધ કરવાનું. વી આર ફૂટ સોલ્ડર સોલ્જર, વી ફાઇટ ધ એનિમીઝ ફેસ ટુ ફેસ. એમ કે આ શું હોય, આ કેવી રીતે અમે પાયાદળ છીએ એટલે કે પગેથી ચાલીને અમે જઈએ એમ કે, અને અમે શત્રુ સામે સામ સામે લડીએ છીએ, ફેસ ટુ ફેસ અમે શત્રુ સામે પગથી ચાલીને અને સામ સામે લડીએ છીએ એમ કે. મિથ, સો ડુ યુ કેરી ધ વેપન વિથ યુ, તો તો તમે તમારી સાથે શસ્ત્રો રાખો. મિથ કે છે તો પછી તમે તમારી સાથે શસ્ત્રો રાખો એમ કેમ રાખો, પ્રશ્ન કરે છે મોઇન ખાન. યસ વી હેવ ટુ કેરી ધ વેપન વિથ અસ, હા કે અમે અમારી સાથે બધા શસ્ત્ર રાખીએ છીએ એમ કે, અમારે રાખવા પડે એમ કે. વી યુઝ ધ ફાયર ફાયર આર્મ સચ, એટલે કે કયા કયા છે શસ્ત્રો એમ, તો રાઇફલ, પિસ્તોલ, મશીન ગન એન્ડ નાઇફ એટલે કે છરી. એમ કે કયા કયા શસ્ત્રો રાખો છો એમ, તો અમે એમ કે કયા કયા શસ્ત્રો માટે એમ કે રાઇફલ, પિસ્તોલ, મશીન ગન અને છરી જેવા શસ્ત્રો રાખીએ છીએ. વી હેવ ટુ કેરી 50 kg ઓફ લોડ વિથ અસ, અમારે એમ કે 50 kg જેટલું વજન સાથે રાખવું પડે છે, 50 kg જેટલું વજન અમારે અમારી સાથે રાખવું પડે છે એમ કે. નિર્મલ, સર ડુ યુ હેવ યોર ફેમિલી, હવે પ્રશ્ન કરે છે કે સાહેબ શું તમારે તમારું કુટુંબ છે, પ્રશ્ન કરે છે કે શું તમારે તમારું કુટુંબ છે. તો હવે સાહેબ કહે છે, પહેલાં બધું બીજી બધી ચર્ચાઓ કરી, હવે એની વાત કરે છે કે તમારે તમારું કુટુંબ છે એમ કે, એવું પૂછે છે. મોઇન ખાન, યસ આઈ હેવ માય વાઇફ, નેમ ઇઝ સબીરા, આઈ હેવ ટુ ચિલ્ડ્રન, ધેર નેમ આર અફઝલ એન્ડ આર્ફિન, એટલે કે મારે આઈ હેવ એમ કે મારે એક મારી પત્ની છે અને એનું નામ સબીરા છે અને મારે બે બાળકો છે, એમાં એકનું નામ અફઝલ અને એકનું નામ આરિફ આર્ફિન છે એમ કે. બે જણના નામ બોલ્યા કે કોણ છે એમ. હવે જાનવી, જાનવી નામની છોકરી છે ને એ ફરી પ્રશ્ન કરે છે, ડઝ યુઅર વાઇફ કમ ટુ મીટ યુ ધેર, એટલે કે શું તમારી પત્ની તમને મળવા ત્યાં આવે છે, તમને મળવા ત્યાં, તમે જ્યાં અત્યારે જ્યાં બોર્ડર ઉપર છો ત્યાં મળવા આવે છે એમ કે. મોઇન ખાન, નો સી કાન્ટ કમ, એમ કે ના તે આવી શકે નહીં. સી રાઇટ્સ લેટર મી, તે ત્યાં આવી શકે નહીં, તે મને ખાલી પત્ર લખે છે એમ કે. આઈ કોલ હર ફ્રેક્વન્ટલી, હું એમ કે ઘણી વખત એની સાથે વારંવાર વાતો કરું છું, ફોન કરું છું એમ કે. અનંત, સો યુ કેન કીપ અ સેલફોન વિથ યુ, એને કીધું ને કે હા પત્રો લખે છે, મારી પત્ની મને પત્ર લખે છે અને હું ઘણીવાર એને ફોન કરું છું એમ કે. તો ફરી અનંત પૂછે છે, તો સો યુ કેન કીપ અ સેલફોન વિથ યુ, તો શું તમે તમારી પાસે મોબાઈલ રાખો છો એમ કે, તમારી પાસે સેલફોન રાખી શકો એવું પ્રશ્ન કરે છે. ડુ ધે અલો યુ ટુ કીપ અ મોબાઈલ, શું તેઓ તમને મોબાઈલ રાખવા દે એમ કે.
તમને મંજૂરી મળે મોબાઈલ રાખી શકો તમે? મોઇન ખાન, યસ દે એલો અસ ટુ કીપ સેલ ફોન. હા, અમને અમે અમે મોબાઈલ અમારી સાથે રાખી શકે, રાખવા દે છે એમ કે. બટ વી કાન્ટ યુઝ ઇન ડ્યુરિંગ વેર ટાઈમ. એમ કે હા, અમે રાખી શકીએ, પણ અમે જ્યારે એમ કે યુદ્ધનો ટાઈમ હોય, એમ કે યુદ્ધ દરમિયાન અમે એનો ઉપયોગ કરી શકતા નથી. કેમ? ધેર આર સમ સિક્યુરિટી રીઝન ફોર ધેટ. એમ કે આમ કરવા પાછળ એમ કે અમુક સુરક્ષાના કારણો છે. હર્ષ, હવે હર્ષ કહે છે, ડુ યુ મિસ યોર વાઇફ એન્ડ ચિલ્ડ્રન? શું તમે તમારી પત્ની અને તમારા બાળકોને યાદ કરો છો, મિસ કરો છો? તમને એમની ખોટ તમને સાલે છે? મોઇન ખાન, યસ આઈ મિસ ધેમ. હા, હું તેમને બહુ જ યાદ કરું છું એમ કે. બટ આઈ વોન્ટ ટુ પ્રોટેક્ટ માય કન્ટ્રી. એમ કે હું એમને બહુ જ યાદ કરું છું, પણ એમ કે મારે મારા દેશ માટે, મારી કન્ટ્રીને પ્રોટેક્ટ કરવા માટે, એમ કે પ્રોટેક્ટ એટલે કે એમનું રક્ષણ કરવા માટે એમ કે હું આ કામ કરું છું એમ કે. આઈ ડોન્ટ હેવ એ રિગ્રેટ અબાઉટ ઇટ. અને તેના કારણે મને કોઈ અફસોસ થતો નથી એમ કે. આઈ લવ માય પ્રોફેશન્સ. આ મારો પ્રિય વ્યવસાય, મારો પ્રિય વ્યવસાય છે એમ કે. આ દેશની રક્ષા કરવી એ મારો પ્રિય વ્યવસાય થઈ ગયો છે એમ કે. મિથ, સર ડઝ યોર ફેમિલી લાઈક યોર જોબ? શું તમારી ફેમિલીને, તમે આ જે જોબ કરો છો, તમે જે આ વ્યવસાય કરો છો, તે તમારી ફેમિલીને ગમે છે એમ કે? તમારો વ્યવસાય એમને ગમે છે? કયો વ્યવસાય? એ ઇન્ફન્ટ્રી ઓફિસર તરીકેનું એક કામ કરે છે, સેવા કરે છે દેશનું રક્ષણ માટે, તો એ તમારી ફેમિલીને ગમે છે એમ કે? મોઇન ખાન, યસ દે લાઈક ઇટ. હા, એમને આ ગમે છે એમ કે. ઇનફેક્ટ ધે આર પ્રાઉડ ઓફ મી એન્ડ માય જોબ. એ લોકો મારા ઉપર ગર્વ કરે છે, મારા મને મારા અને મારા કામ ઉપર એમને ગર્વ છે, ગૌરવ છે. આનંદ, વી ટુ આર પ્રાઉડ ઓફ યુ. અમે પણ તમારા ઉપર ગર્વ કરીએ છીએ, અમને પણ તમારા ઉપર ગર્વ છે એમ કે, ગૌરવ છે. સર યુ આર ધેર ટુ પ્રોટેક્ટ અસ સો વી કેન લીવ ઇન પેસ હિયર. એમ કે તમે અમારું રક્ષણ કરો છો, એના કારણે અમે અહીંયા શાંતિથી રહી શકીએ છીએ એમ કે. તમે અમારું રક્ષણ કરો છો, એના કારણે અમે અહીંયા શાંતિથી રહી શકીએ છીએ, એટલે અમને પણ તમારા ઉપર ગૌરવ છે એમ કે. હવે આમાં એના પછી બી નંબર, કમ્પ્લીટ ધ ટેબલ વિથ હેલ્પ ઓફ ધ ડાયલોગ. ડાયલોગ પ્રમાણે યસ કે નોમાં જવાબ લખવા છે. ડુ યુ હેવ વેરી બિઝી શિડ્યુલ? તમારું શિડ્યુલ બિઝી હોય છે એમ કે? આના ઉપરના ઉપરના ઉદાહરણ પ્રમાણે તમારે પ્રશ્નના જવાબ આપવાના છે. ઉપર જે પાઠ છે ને એ પ્રમાણે લખવાનું છે. તો યસ, હા બિઝી શિડ્યુલ છે, મતલબ વ્યસ્ત છે. ડુ યુ ઇટ બ્રેકફાસ્ટ આફ્ટર એક્સરસાઇઝ? એક્સરસાઇઝ કર્યા પછી, કસરત કર્યા પછી તમે નાસ્તો કરો છો એમ કે? તો કે યસ. ડઝ ધ ટેન્ક રન બાય ઇટ સેલ્ફ? એટલે શું ટંક ટેન્ક છે એ જાતે ચાલે? કે નો. ડુ યુ ડ્રાઈવ અ ટ્રેન્ક? એટલે કે શું તમે ટ્રેન્ક ચલાવો છો? તો કે નો. ડુ યુ કેરી ધ વેપન વિથ અસ? તમે તમારા ઉપર હથિયાર શસ્ત્રો લઈને ચાલો છો એમ કે? તો કે હા, યસ. ડુ યુ હેવ યોર ફેમિલી? તમારે ફેમિલી છે? તો કે યસ. ડઝ યોર વાઇફ કમ ટુ મીટ યોર હિયર? તમને તમારી વાઇફ મળવા ત્યાં આવે છે? તો કે નો. ડુ ધે અલોટ ટુ કીપ અ મોબાઈલ? તમને ત્યાં મોબાઈલ રાખવાની છુટ્ટી મળે છે, મંજૂરી મળે છે? તો કે હા. ડુ યુ મિસ યોર વાઇફ એન્ડ ચિલ્ડ્રન? તમે તમારા બાળકો અને તમારી પત્નીને યાદ કરો છો? તો કે હા. ડઝ યોર ફેમિલી લાઈક યોર જોબ? તમારી ફેમિલીને, તમારા કુટુંબને, તમારી જોબ જે તમે નોકરી કરો છો, તમારો વ્યવસાય છે, એ તમને ગમે છે? તો કે હા, યસ. હવે એક્ટિવિટી થ્રી, આનું બધું ઇંગ્લિશ અને નીચેનું આ જે છે એ આ રીતે લખીને તૈયાર કરી દેવાનું. આવજો.